તકલીફ એટલે ના સુવાય ના બેસાય, કાંઈ સુવાય નહીં, બેસાય નહીં. બાથરૂમ કરવા જવું, બાથરૂમમાં પણ બેસાય નહીં, એવું થતું. તમારી પાસે આવ્યું મટી ગયું, હાવ વગર ઓપરેશન, આમ નહીં દવા નહીં ઓપરેશન, કાંઈ નહીં. તો દરેક પ્રભુજી અને માતાજીઓને મારા જય શ્રી કૃષ્ણ, જય સીતારામ. તો આજ આપણી સાથે છે રાજેન્દ્રસિંહ, જેઓ જામનગરથી આવે છે. તેને પણ L4 L5 ખૂબ ગાદી ખસી ગઈ હતી અને ખૂબ તકલીફ હતી. તો આપણે તેનો MRI એક્સરે સૌપ્રથમ જોઈએ. જે આપ જોઈ શકો છો, આ L4 L5 ખૂબ ગાદી દબાતી હતી અને ખૂબ દુખાવો થતો. આ સ્પાઇનલ કોર્ડ પણ કમ્પ્રેસ ખૂબ થતી. જે આપ જોઈ શકો છો એના MRI રિપોર્ટમાં, એક્સરેમાં જે આપ જોઈ શકો છો અહીં કે L4 L5 ખૂબ ગાદી દબાતી. તેને હિસાબે એને ખૂબ તકલીફ થતી. આપણે રાજેન્દ્ર પ્રભુજીને જે પૂછીએ કે કેવી તકલીફ હતી. પ્રભુ, આપ ક્યાંથી આવો છો ને શું તકલીફ હતી? જામનગર જિલ્લાના લાલપુર તાલુકાના જાખલ ગામથી આવું છું. કમરમાં L4 L5 ની નસ દબાતી હિસાબે ગાદી ખસી ગઈ ને હિસાબે નસ દબાતી, બહુ બેહાતું ને એમ. જામનગર ગયો, રાજકોટ ડોક્ટર બતાવ્યું, બહુ ઘરલા ડોક્ટર બદલ્યા, પણ કઈ ફેર ના પડ્યો. તમારી પાસે આવ્યો પછી ફેર પડી ગયો. અને કેવી તકલીફ કેવી થતી? આમ તકલીફ એટલે ના સુવાય ના બેસાય, કાંઈ સુવાય નહીં, બેસાય નહીં. બાથરૂમ કરવા જવું, બાથરૂમમાં પણ બેસાય નહીં, એવું થતું. અને તમને ઓપરેશન નું કેવું કઈ કીધું? ઓપરેશન નું 5 જગ્યાએ ઓપરેશન કીધું, બધી ફાઇલો એમને પડીશ એમ. તમારી પાસે આવ્યો મટી ગયો, હાવ વગર ઓપરેશન, આમ નહીં દવા નહીં ઓપરેશન, કાંઈ નહીં. વાહ ભાઈ વાહ. તો આ વિડીયો YouTube માં મૂકી શકીએ? કાંઈ વાંધો, તમે શું કહીશું? મુકાય ચોક્કસ. હું તો એમ કહું બધાને અહીંયા જ આવવું જોઈએ એમ કહું. તમારો મોબાઈલ નંબર આપી શકો? મારો મોબાઈલ નંબર છે 97 257 98 302. સરસ. એકચ્યુઅલી તમને જે તકલીફ હતી ને એ L4 L5 ગાદી દબાતી હતી. ઈ આ જે મણકા હોય એની વચ્ચે ગાદી હોય. આ ગાદી જ્યારે બહાર આવે ને ત્યારે અહીંથી સાયટિકાની નસ દબાય. એ સાયટિકાની નસ દબાય ને એટલે પગમાં ઝંઝાટી આવે, ખાલી ચડે, ઊભા રહેવામાં તકલીફ પડે, સુવામાં. અને તમને તો હકીકતમાં ઓપરેશન આવે એમ જ હતું. બધા એમ જ કહેતા. આપણે શું કર્યું કે આ બે મણકાને વચ્ચે જે ગાદી હતી બહાર આવેલી હતી, ગાદીને આપણે અંદર બેસાડી કાયરોપ્રેક્ટિક ટ્રીટમેન્ટથી અલાઇનમેન્ટ સેટિંગ કરીને સાવ ઓકે થઈ ગયું. સરસ. તો હવે કાંઈ તકલીફ નથી થતી ને? કોઈ જાતનું કાંઈ નહીં હવે. સરસ. ખૂબ ખૂબ આભાર તમારો. How loose શરીર. ઓકે. ઓકે, હાવ સાહેબ.